હેલો ફ્રેન્ડ્સ, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અહીંયા આપણે આ પ્લેટફોર્મ પર ભેગા થઈ 11th સાયન્સ રેગ્યુલર ભણવાનું શરૂ કરી દીધું છે. એમાં પણ તમે એક્સરસાઇઝ 1.1 1.2 પણ કરી લીધી અને સાથે આપણે ઉપગણના કન્સેપ્ટ પણ જોયા. આ થિયરીમાં આગળ વધીએ છીએ. ઉપગણનો કન્સેપ્ટ ફરીવાર યાદ કરાવો. જે વિદ્યાર્થી મિત્રોએ અગાઉનો લેક્ચર હજી ના જોયો કમ્પ્લીટ કરી પછી જ આ લેક્ચર પર આવી શકે, કારણ કે તો જ આપણને સમજાશે. ડાયરેક્ટ આ લેક્ચર જોશો તો આગળના કન્સેપ્ટ રહી જાય. એવું ના થવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો ઉપગણનો આગળનો કન્સેપ્ટ સમજી અહીંયા રિવિઝન કરવાનું છે ઉપગણના શબ્દ વિશે. તો ઉપગણ મીનિંગ સબસેટ, ઇંગ્લિશ આપણે એવું નામ કીધું હતું સબસેટ. યાદ કરાવો મિત્રો, ઉપગણ એટલે નામ પરથી જ ખબર પડે. કોઈ ગણનો ઉપગણ એટલે એનો ભાગ, ટુકડો એવું કહી શકાય. આપણે વ્યાખ્યા સમજૂતી કેવી રીતે કીધી હતું? ગણ એના તમામ સભ્યો ગણ બીમાવી જતા હોય. ગણ એના તમામ સભ્યો ગણ બીમાવી જતા હોય તો એ ને બી નો ઉપગણ કહેવાય. આવું આપણે સમજી લીધું છે. અહીંયા રેફર કર્યું આપણે. તો એમાં પાછું યાદ કરીએ તો ઉપયોગી છે MCQ માટે એટલા માટે કે ભાઈ ઉપગણ હોય તો કેવા પ્રકારના હોય? તો બે પ્રકારના, ઉચિત અને અનુચિત ઉપગણ. તો અનુચિત ઉપગણ કોને કહેવાય? ઇમ્પ્રોપર, આપણે એવું કીધું હતું. આમ ઉચિત દેખાતા નથી, ડાયરેક્ટલી દેખાય નહીં કાંઈનો ભાગ છે, પણ છતાં વ્યાખ્યાનું પાલન કરે છે એટલે અનુચિત ઉપગણ કીધા હતા. તો અનુચિત ઉપગણ હંમેશા એક ખાલી ગણ હોય અને ગણ પોતે જે ગણ લીધો હોય તમે એનો અનુચિત ઉપગણ તરીકે એ આવે. એટલે ખાલી ગણ અને ગણ પોતે એ હંમેશા અનુચિત ઉપગણ લેવાના. તો ઉચિત ઉપગણ ક્યાં હોય? યાદ કરીએ તો ઉચિત ઉપગણ અહીંયા વિદ્યાર્થી મિત્રો નામ પૂરી કરવું પડે. પ્રોપરલી દેખાતા, ઉદાહરણ તરીકે હું તમને કહું કે 1 2 3, બરાબર? આના કયા કયા ઉપગણ બની શકે? તો આપણે ઉદાહરણ સત્ર પણ જોયું છે, આગળ પણ વિચારશું. એક 1 બની શકે, 2 બની શકે, 3 બની શકે. તો આ બધા ઉચિત ઉપગણો દેખાય, કારણ કે આને ટુકડા કરતા જાવ એનો ઉપગણ બનશે. તો આ પ્રોપરલી દેખાય છે. જ્યારે 5 છે, હજી ઉપગણો બે બે ઘટક વાળા એવું લખી શકાય, પણ અત્યારે સમજૂતી માટે હું ખાલી યાદ કરો 5 એટલે આ દેખાતો નથી ક્યાંય, છતાંય આપણે યાદ કરવો પડે અનુચિત ઉપગણ. તો આપણે આ વસ્તુ સમજવાની બરાબર. ઉચિત ઉપગણ એટલે ખાલી ગણ અને ગણ પોતે આ સિવાયના જેટલા પણ ઉપગણો મળે આ બધા ઉચિત ઉપગણ કહેવાય. તો આમના ઉચિત ઉપગણો આપણે ખ્યાલ છે, આ 3 થયા. પછી બે બેની જોડી બનાવીએ 1 2 2 3 અને 1 3, બરાબર? આ બધા ઉચિત ઉપગણ થઈ ગયા. અત્યારે જે મેં અહીંયા 6 ગણ ઘટકો દર્શાવ્યા છે એ બધા ઉચિત ઉપગણ થઈ ગયા. અનુચિત કયા? તો કે તો ખાલી ગણ અને સાથે પોતે ગણ, આ 1 2 3. જો આ પણ ડાયરેક્ટલી આપણે દેખાતું નહોતું કે આ પણ ઉપગણની વ્યાખ્યાનું પાલન કરે. ઉપગણની વ્યાખ્યા યાદ કરો તો ગણના તમામ સભ્યો આ ગણમાં આવી જવા જોઈએ તો આવી જાય છે, ઉપગણ તો છે. તો આ પ્રકારના ઉપગણ આપણે જે દેખાણા અહીંયા એ અનુચિત નામ આપ્યા. રાઈટ? એટલે હંમેશા આપણે બે ભાગ પાડીએ છીએ, ઉચિત અને અનુચિત ઉપગણ. આટલું તમારા ધ્યાનમાં હોવું જોઈએ. હવે આપણે એની સાથે એવું સૂત્ર પણ કીધું હતું કે ઘટકો ગણ એમાં જો n હોય તો એના ઉપગણો કેટલા બને? તો નોંધ સ્વરૂપે ખાસ આપણે યાદ કરી લીધું કે યાદ કરો કે જો ગણના ઘટકોની સંખ્યા n હોય તો એના ઉપગણોની સંખ્યા હંમેશા કેટલી મળશે? 2n. રાઈટ? આ બરાબર યાદ રાખજો. કુલ ઉપગણોની સંખ્યા દર્શાવે છે, કારણ કે એમાં ઉચિત આવી ગયા, અનુચિત આવી ગયા. આપણે એવી પણ વાત કરી હતી MCQ ક્વેશ્ચન કરવો હોય ત્યારે એટલો જ શબ્દ પૂછે. અનુચિત ઉપગણોની સંખ્યા તો હંમેશા કોઈ પણ ગણમાં 2 જ હોય. વ્યાપક સ્વરૂપે તમે વિચારો, કોઈ પણ ગણમાં અનુચિત ઉપગણોની સંખ્યા 2 જ હોય. હજી થોડા નોંધમાં આગળ વધીએ કે ભાઈ ખાલી ગણ અને એકાકી ગણ આ એવા છે કે જેને ઉચિત ઉપગણ ન જ મળે. વિચારી શકો કોઈ પણ ગણ, એક ઉદાહરણ તરીકે વિચારો, ગણની અંદર સભ્ય તરીકે 7 છે. હવે એકાકી ગણ છે તો આમના માટે ઉપગણોની સંખ્યા કેટલી થાય? તો કે એક તો 5 એક ગણ પોતે. તો 5 એ પણ અનુચિત ઉપગણ અને એક ગણ પોતે આ પણ અનુચિત. તો હંમેશા એકાકી ગણ હશે તો એને અનુચિત ઉપગણ જ મળે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? એકાકી ગણ એટલે એક સભ્ય ધરાવતો. પહેલા તમે એના ઉપગણો બનતા હોય એટલે વિચારી જોયા, પણ આ બંને તો કેવા છે? અનુચિત જ છે. આનો મીનિંગ ઉચિત આને ન મળે. ખ્યાલ આવે? એકાકી ગણ હોય અને કોઈ દિવસ ઉચિત ઉપગણ હોય ન. એવી રીતે ખાલી ગણ, તો ખાલી ગણના ઉપગણો વિચારો તો ખાલી ગણને એક જ ઉપગણ છે પોતે, એમાં બીજું કઈ આવતું નથી, તો એને પણ ઉચિત ઉપગણ ન મળે. ખાસ નોંધ સ્વરૂપે આ પણ ટ્વિસ્ટ કરીને વાક્યો વિધાન સ્વરૂપે કઈ ખરા ખોટા સ્વરૂપે આપણને ઉપયોગ આવી શકે. કેવી રીતે? તો કે ખાલી ગણ અને એકાકી ગણ ને ઉચિત ઉપગણ નથી એવી ખબર હોવી જોઈએ. ઓકે, નેક્સ્ટ એના પછી અધિગણ. નામ પરથી ખબર પડે. અધિ એટલે મોટો, સુપરસેટ ઇંગ્લિશમાં આપણે એવું કહી શકીએ. તો વ્યાખ્યા ઉપરની જ છે એટલે જ ખાસ રિવાઇઝ કરેલું કે જો A સબસેટ B હોય એવું ખબર પડે આપણને
ગણ એના તમામ સભ્યો ગણ બીમાં આવી જતા હોય તો આ સાઈડ ડાબી સાઈડ જે લખાયેલો છે એને આપણે ઉપગણ કહેતા. આ એના મોટા ભાઈ છે કે નહીં, આ એના મોટા ભાઈ અધિગણ, તો એમાં b ને શું કહેવાય, a નો અધિગણ કહેવાય. ત્યારે b ને બાકી રાખ્યું છે સમજવા માટે કે b ને શું કહેશું, b ને ગણ a નો અધિગણ કહેવાય. ગણ a નો અધિગણ કહેવાય. એટલે આપણે સમજૂતી માટે બાકી રાખ્યું કે ભાઈ a સબ સાઈડ b હોય તો ડાબી સાઈડ ઉપગણ બને છે, તો b એ મોટા ભાઈ છે, b એટલે અધિગણ. તો ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ઉપગણનો કોન્સેપ્ટ સમજી એની નોંધ વિચારી. બધા ઉપયોગી કોન્સેપ્ટ છે. ઘણા વિદ્યાર્થી મિત્રો પૂછે કે સર MCQ સોલ્વ કરવા માટે પહેલા કેવી ટ્રીક આપણને ઈઝીલી સમજાય. હું દરેક વિદ્યાર્થી મિત્રોને એક જ વસ્તુ કહું, જે આપણે બનાવીએ કે રેગ્યુલર વર્ક કરવાનું છે, તો વિડિયો લેક્ચર જેટલો ભણો સ્ક્રીનશોટ પાડી અને તમારે ફેરબુકમાં કમ્પ્લીટ કરી લેવાનું. અધરવાઇઝ કોઈ વિદ્યાર્થી મિત્રોને સાથે ફાવતું હોય લખવાનું સમજવાનું તો પણ કાંઈ વાંધો નહીં, પણ જે કાંઈ ડેફિનેશન સમજો, આ ઉપગણની અધિગણની સમજી કોર્સ કરી કમ્પ્લીટલી ફેરબુક બનાવવાની, એમાં નોંધ ખાસ લખી લેવાની. તો આપણને MCQ જ્યારે પણ સોલ્વ કરવા હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો બુકમાંથી આવી નોંધ, આવા કન્સેપ્ટ ક્લિયર હશે ને તો કોઈ પણ MCQ ઇઝીલી સોલ્વ થઈ જશે. એટલે ખાસ હું 1 મિનિટ માટે તમને સ્ક્રીનશોટ પાડવાનો સમય આપું, તમે પાડી લેજો અને એમાં ઉપગણ, નોંધ અને અધિગણની સમજૂતી લેવાની છે. આ ઉદાહરણની કાંઈ જરૂર નથી. હવે પછીનો નેક્સ્ટ ટોપિક લઈએ વિદ્યાર્થી મિત્રો, તો એ અંતરાલો સ્વરૂપે છે. શબ્દ નવો છે આપણા માટે, અંતરાલ ખૂબ જ ઉપયોગી છે. આમ સંખ્યા રેખા, વાસ્તવિક સંખ્યા રેખાનો તમે બધા ઉપયોગ કરેલો છે. તો મોટાભાગે વિદ્યાર્થી મિત્રો વાસ્તવિક સંખ્યા રેખા દોરે ને એમાં એવું જ માત્ર વિચારે કે ઉદાહરણ તરીકે દોરેલું 0 1 2 3 4 5 એવી કાંઈ હું ઓકે એ ત્યાં સુધી બરાબર, પણ એની વચ્ચે પણ સંખ્યા આવે આવું વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખતા નથી. જેમ કે મારે 0.55 દર્શાવ્યું હોય તો વાસ્તવિક સંખ્યામાં 0 અને 1 ની વચ્ચે એને સહેજ થોડુંક આગળ આને 0.55 દર્શાવી શકે. આનું અર્થઘટન એટલા માટે પહેલા સમજાવી દઉં છું કે વાસ્તવિક સંખ્યા રેખા દર્શાવેલી વાસ્તવિક સંખ્યામાં અનંત સંખ્યાઓ હોય તો આ સંખ્યા રેખા પર માત્ર પૂર્ણાંક નથી, એ તો માત્ર પૂર્ણાંક આપણે દર્શાવેલા છે. પૂર્ણાંકની વચ્ચે અનંત સંખ્યા સમાયેલી છે. કોઈ એમ કહે કે કેટલી 1 1.5 1.6 નહીં, અનંત. તમે જેટલી સંખ્યા વિચારી શકો 0.00001 અહીંયા ગોઠવાયેલા કહેવાય. કહેવાનો મીનિંગ વાસ્તવિક સંખ્યા રેખા અત્યાર સુધી જે દોરેલી છે એ માત્ર પૂર્ણાંક સંખ્યાઓ રજૂઆત કરી અને આપણે એનો ઉપયોગ સીમિત હતો. હવે એ સમજવાનું છે વાસ્તવિક સંખ્યા રેખા દોરીએ ત્યારે આપણા માઇન્ડમાં એવું સેટ થયેલું હોવું જોઈએ કે આ તો પૂર્ણાંક લખીએ છીએ એ વચ્ચે વચ્ચે અનંત સંખ્યાઓ પણ ગોઠવાયેલી જ છે. એટલે વાસ્તવિક સંખ્યા રેખા એટલે અનંત સંખ્યાઓ ગોઠવાયેલી છે એ ખબર હોવી જોઈએ, તો આપણે આ કન્સેપ્ટ ઈઝીલી સમજાશે. તો પહેલું જ કામ વિવિધ અંતરાલો લેવાના છે આપણે, r ના ઉપગણો બધા બનશે બરાબર. એમાં પહેલો શબ્દ નવો છે આપણા માટે વિવૃત અંતરાલ, પણ આપણા માટે બહુ જ ઉપયોગી અને સરળ છે. એને ઇંગ્લિશમાં પણ યાદ રાખી શકો ઓપન ઇન્ટરવલ. સરળતાથી પછી આપણે યાદ રહી રીતે કરીએ. પહેલા જે વ્યાપક સ્વરૂપ છે એ સમજવાને બદલે હું તમને એક ઉદાહરણથી સમજાવું. બે વાસ્તવિક સંખ્યા લઈ 1 ને 5. આ વાસ્તવિક સંખ્યા છે એના માટે જો આ રીતે કાઉન્સ દર્શાવેલો, સાદો કાઉન્સ, નાનો કાઉન્સ જે આપણે કહીએ છીએ 1 to 5, આને વંચાય વિવૃત અંતરાલમાં 1 to 5 અથવા ઓપન ઇન્ટરવલ 1 to 5 આ રીતે વાંચી શકાય બરાબર. આવું લખેલું હોય તો એમ નથી સમજવાનું 1 ને 5 એ સંખ્યા, એવું નથી. ઓપન ઇન્ટરવલમાં 1 to 5 નો મીનિંગ હવે હું તમને ઉદાહરણ તરીકે અહીં કહું. સંખ્યા રેખા ઉપર 1 થી શરૂ કરી તો 1 અહીંયા છે બરાબર, અને 5 વચ્ચેની આવતી તમામ સંખ્યાઓ. તો વિચારો છે સંખ્યા રેખા ઉપર 1 પછીથી એટલે એકદમ ટચ થયેલું 1 નો આવે એટલે જ્યારે વર્તુળ ઘટ કરેલું હોય તો 1 લેવાના હોય તો ઘટ કરવાના, જો ન લેવાના હોય તો 1 નામના વર્તુળને ડાર્ક નહીં કરવાનું, ખાલી રાખી દેવાનું બરાબર. ખાલી રાખી દેશો એટલે આપણા માટે એવું થઈ જશે 1 લેવાના નથી. તો 1 પછીની તમામ સંખ્યાઓ અને ખાલી વર્તુળ રાખેલું છે 1 થી પછીની તમામ સંખ્યાઓ ક્યાં સુધી, તો કે 5 પહેલાની. 5 પહેલાની એટલે કઈ 4, તો કે એના પછી આવી શકે 4.5, હજી એના પછી 4.6 4.7 4.8 4.9 4.99. કોઈ દિવસ એમ કે 4.999 તો 5 ની સહેજ પહેલા હજી જેટલા નંબર લગાડવા એટલા આવી શકે. મારો કહેવાનો મીનિંગ આની વચ્ચે અનંત સંખ્યા સમાયેલી છે. 1 થી 5 વચ્ચેની તમામ સંખ્યાઓ દર્શાવવા માટે
આવા અંતરાલનો ઉપયોગ થાય છે એને કહેવાય વિવૃત અંતરાલ. તો હવે આપણે સમજી ગયા બે સંખ્યાઓ વાસ્તવિક લીધી આવી રીતે નાનો કૌંસ કરેલો હોય 1 to 5 લખેલું હોય તો એનું અર્થઘટન 1 થી 5 વચ્ચેની તમામ સંખ્યાઓ આને અંતરાલ સ્વરૂપે લખેલું કહેવાય. હવે હું ગુણધર્મની ભાષામાં ગણ સ્વરૂપે લખું છું કે ભાઈ x કે જ્યાં x હશે વાસ્તવિક સંખ્યા. આ સમજાય બધાને? ગુણધર્મ તરીકે વિચારજો તમામ વાસ્તવિક સંખ્યાઓ લેવાની પણ કેવી? આ શરતનું આ ગુણધર્મનું પાલન કરતી રહેવું. 1 થી શરૂ કરી 5 વચ્ચેની તમામ સંખ્યાઓ લેવી. 1 પછીથી 5 વચ્ચેની તમામ સંખ્યાઓ લેવી. જે વિદ્યાર્થી મિત્રોને વિવૃત અંતરાલમાંથી ગુણધર્મ સમજાય જાય એને ઉપરનું વ્યાપક સ્વરૂપ ઇઝીલી સમજાઈ જશે. હજી એનાથી સરળ રજૂઆત કરું. આવું કે લખેલું હોય અસંખ્ય સ્વરૂપે અને તમને એમ કે આને સંખ્યા રેખા ઉપર રજૂઆત કરો, તમે શું કરવાના? સીધી જ એક સંખ્યા રેખા દોરવાના. અહીંયા 0, અહીંયા 1 2 3 4 5 એવી રીતે આ બાજુ ઋણ પૂર્ણાંક. અને પછી શું કરવાના? હવે તમને ખ્યાલ છે 1 લેવાના નથી. અસંખ્યમાં લેસ ધેન છે. લેસ ધેન ઓર ઇક્વલ ટુ હોય તો આપણે લેવા પડે. તો લેસ ધેન હોવાથી 1 નથી લેવાના, 5 પણ નથી લેવાના. એના વચ્ચેની તમામ સંખ્યાઓ, તો આ તમામ સંખ્યાઓ આપણને અનંત સંખ્યાઓ મળે. એને કેવી રીતે રજૂઆત કરી શકાય? તો વિવૃત અંતરાલ સ્વરૂપે રજૂઆત કરી. કે આ વિવૃત અંતરાલની ઓળખાણ સમજૂતી થઈ ગઈ. હવે વ્યાપક સ્વરૂપે હું લઈ જાઉં કે આ વ્યાખ્યાની સમજૂતી શું છે? કોઈ પણ બે વાસ્તવિક સંખ્યા લેવાની. એ બે વાસ્તવિક સંખ્યાને જ્યારે આવી રીતે નાના કૌંસથી જોડીને લખેલું હોય a to b સુધી જવાનું વિવૃત અંતરાલ a to b, તો એનો મીનિંગ શું સમજવો? તમામ વાસ્તવિક સંખ્યાઓ જ હશે, એમાં a અને b વચ્ચે આવતી a અને b છેડાની લેવાની નથી. a અને b વચ્ચે આવતી તમામ સંખ્યાઓ, તો આપણે અહીંયા a નામની સંખ્યા દર્શાવીએ, b નામની સંખ્યા દર્શાવીએ અને a અને b વચ્ચે આવતી તમામ સંખ્યાનો ડાર્ક ભાગ કરવો તો વાસ્તવિક સંખ્યા ઉપર એનું નિરૂપણ થઈ ગયું. સંખ્યા રેખા ઉપર આ અંતરાલનું નિરૂપણ થઈ ગયું કહેવાય. એટલે આપણે એવા પણ દાખલાઓ આવશે કે ભાઈ વાસ્તવિક સંખ્યા રેખા ઉપર આ અંતરાલનું નિરૂપણ કરો. આ આકૃતિ દોરવાની, જે સંખ્યા લખેલી હોય તે દર્શાવવાનું, એટલો ભાગ ડાર્ક કરી નાખવાનો, એટલે આપણે વાસ્તવિક સંખ્યા રેખા ઉપર નિરૂપણ દર્શાવી દીધું. કદાચ વ્યાખ્યામાં ન પડીએ, કોઈ આવી સમજૂતીમાં ન પડીએ, સાવ સિમ્પલ કે ખુલ્લા છેડ, આ ઓપન ઇન્ટરવલ મારી ભાષામાં સરળતાથી તમને સમજાવું કે ભાઈ આ ખુલ્લા છેડ, તો બરાબર મગજમાં આવે છે કે ખુલ્લા છેડા, છેડા ખુલ્લા છે, મિનિંગની સંખ્યા ન આવે તો એની વચ્ચે કેટલી આવે? અનંત સંખ્યા આવેલી છે. આવ સિમ્પલ. એને કહેવાય વિવૃત અંતરાલ. નામ ખાસ યાદ રાખજો, ઓપન ઇન્ટરવલ અને અથવા તો વિવૃત અંતરાલ. ઘણા એમ પણ બોલે 1 to 5 ઓપન ઓપન સરળતા માટે રિયલ આવું થાય. વચ્ચે આવી રીતે વિવૃત અંતરાલમાં 1 થી 5 બરાબર. હવે એના જેવો જ બીજો અંતરાલ છે. તો હવે તમને એક વિવૃત અંતરાલ સમજાય તો સરળતાથી સૌર અંતરાલ સમજાય છે. એનું ઇંગ્લિશ નામ છે ક્લોઝડ ઇન્ટરવલ. ઘણીવાર એવી રીતે આપણે ઉપયોગ કરતા હોય એટલે બંને નામ આપણે સમજવા, યાદ કરવા ઈઝી છે બરાબર. સૌર નામમાં તમારે સૌર એટલે આપણે એટલું જ કહીએ કે છેડાની કિંમતોનો પણ ઉપયોગ થતો હોય. તો એ જ ઉદાહરણ પાછું લો. 1 અને 5 વાસ્તવિક સંખ્યા છે. જો એના મોટા કૌંસમાં આ રીતે દર્શાવવામાં આવે તો આને ઊંચાઈ ક્લોઝડ ઇન્ટરવલ 1 to 5. તો 1 થી શરૂ કરી 1 લેવાના છે આપણે કારણ કે ક્લોઝ છે. 1 થી શરૂ કરીને 5 સુધી, તો એનું અર્થઘટન તમને સમજાય. ગુણધર્મ સ્વરૂપે આમ લખાય. એમાં પણ અસંખ્યમાં લેસ ધેન ઓર ઇક્વલ ટુ એનું મીનિંગ સમજાય. 1 થી શરૂ કરી 5 સુધીની તમામ વાસ્તવિક સંખ્યાઓ લેવી. આ ઉદાહરણ સ્વરૂપમાં રજૂઆત કરું 1 થી શરૂ કરી અને 5 સુધીની તમામ વાસ્તવિક સંખ્યા આપણે લેવાની છે. એની ઉદાહરણ સ્વરૂપે રજૂઆત કરીએ કે ભાઈ આ વાસ્તવિક સંખ્યા રેખા, એમાં તો ઉદાહરણની વાત કરીએ તો અહીંયા 0, અહીંયા 1, અહીંયા 5 અંદાજિત દર્શાવે. 1 લેવાના કે નથી લેવાના? તો કે લેવાના, તો એ ભાગ ડાર્ક કરવાનો બરાબર. 5 લેવાના કે નહીં લેવાના? તો એ ભાગ પણ ડાર્ક કરવાનો. 1 થી 5 સુધીની તમામ વાસ્તવિક સંખ્યાઓ, તો આટલો ભાગ દર્શાવે છે. આ વાસ્તવિક સંખ્યાનું સંખ્યા રેખા ઉપર નિરૂપણ થઈ ગયું. ભાઈ અહીંયા જે લખાયેલી છે આ સંખ્યાઓ કેટલી હોય? કોઈ એવું પૂછે તમને કે સૌતંત્રાલમાં 1 to 5 કેટલી સંખ્યા? ઘણા બે પૂછે. યાર એવું નથી. 1 to 5 સૌતંત્રાલ બોલ્યા એટલે એમ કેવું પડે અનંત સંખ્યામાં સમાયેલા છે બરાબર. પછી તમને એવા કન્સેપ્ટ પણ આવશે કે આમાં 1.5 સમાયેલા છે કે નહીં? તો કે આ 5.000001 સમાયેલા છે. તો તમે જ જાતે વિચારજો 5.00001 સમાયેલા કહેવાય. વિચારજો તો કે 5 જ અટકી જાય છે, પછી સહેજ પણ થોડું તો ના ચાલે બરાબર. વિદ્યાર્થી મિત્રો સમજો 5.0000 ગમે એટલા લગાડેલા 1 લખી ગયું એનો મીનિંગ એવો થયો કે
5 પછીની સંખ્યા છે તો એ આ અંતરાલમાં નથી આવતી. બરાબર. પછી ઘણીવાર ચેન્જ કરીને પ્રશ્ન મૌખિક પ્રશ્ન પૂછી શકાય. પાઈ નામની સંખ્યામાં સમાયેલી છે કે નહીં? તમે સાથે વિચારી લો. પાઈ એટલે અસમી સંખ્યા 3.14 સમથિંગ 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 આપણને યાદ છે અસમી સંખ્યાના ઉદાહરણ સ્વરૂપે. તો એ સમાયેલી છે કે નહીં? સમાયેલી છે. જે વિદ્યાર્થી મનમાં એવું વિચાર્યું હશે કે સાચી વાત પાઈ એટલે 3 પોઈન્ટ સમથિંગ સમથિંગ બધા અસમી સંખ્યા છે તો પણ અહીંયા સમાયેલી છે. આવું પણ પ્રશ્ન તરીકે આવી શકે. તો આપણે તો આ વધારાના પ્રશ્ન કીધા. અત્યારે બે જ કન્સેપ્ટ વિદ્યાર્થી મિત્રો મગજમાં રાખો. વિવૃત અંતરાલ અને સૌવૃત અંતરાલ. તો વિવૃત અંતરાલ એટલે આ પ્રકારનું ઉદાહરણ. જો વિવૃત અંતરાલમાં 1 થી 5 લખેલું હોય તો એનો મીનિંગ છેડાની કિંમત નહીં લેવાની, એની વચ્ચેની તમામ કિંમતોનો પણ. સૌવૃત અંતરાલમાં 1 થી 5 લખેલું હોય તો છેડા સહિતની અને વચ્ચે આમ અનંત કિંમતો આ પ્રકારે સમાયેલી છે. તો એમનો ગુણધર્મની ભાષામાં એને આ રીતે અંતરાલ લખાય, અંતરાલ સ્વરૂપે આમ લખાય, અસમતા સ્વરૂપે આમ લખાય. આ બધો જ કન્સેપ્ટ વારે દરેક દાખલામાં ક્યાંક ને ક્યાંક કામ આવવાનો. એટલે આપણે પહેલા ચક્કર સ્વરૂપે ભણીએ છીએ. ફરી પાછું તમે તમારી રીતે સ્ક્રીનશોટ પાડી અને મેં જેટલી અહીંયા ફિગર ડ્રો કરી છે તો કરવાની છે. કદાચ આપણે એવું ના લખીએ તો ચાલશે. આનંદ છે સમૃદ્ધિ માટે બરાબર. અને અહીંયા પણ વ્યાપક શબ્દો દર્શાવી દો. સૌવૃત અંતરાલ એબી દર્શાવવા માટે એની કિંમત લેવાની બરાબર. એ લેવાના છે એટલે અહીંયા સૌવૃત અંતરાલમાં અને બી પણ અહીંયા કોઈ વ્યાપક સ્વરૂપ છે તો એ અને બી લેવાના છે. તો એ સહિતની કિંમત આ ભાગ દાટ કરવાનો છે. જો બરાબર વિદ્યાર્થી આ ભાગ આપણે દાટ કરી નાખવાનો. એટલે તમે એવું કરી શકો કે ભાઈ પેન્સિલથી આકૃતિ ડ્રો કરતા હોય તો થોડું બોલ પેનથી ડાર્ક કરો. એવું ડાર્ક ના કરો કે પેજ ફાટી જાય બરાબર. નહીંતર આપણે નુકસાન. એટલે થોડું ડાર્ક કરવાનું એટલે આપણે અલગ દેખાય. વાસ્તવિક સંખ્યા રેખા આ રે અને સૌવૃત અંતરાલ બી આ દર્શાવે આટલી સંખ્યામાં સમાયેલી છે. તો સ્ક્રીનશોટ પાડી અને લેક્ચરમાં કમ્પ્લીટ કરી લેશું.